આજે આપણે મસાલા પાપડની રેસીપી કરીશું હોટેલ સ્ટાઇલ અને ખૂબ જ ઇઝી ને એકદમ જે બાળકો બી કરી શકે ને એવી રેસીપી છે, પણ ખરેખર તમને ખાવાની ખૂબ મજા આવશે. તો ચલો હવે આપણે ક્વિક અને ઇઝી રેસીપી જોઈએ. અગેન નો ઓનિયન નો ગાર્લિક. મેં ફાઇન ચોપ કરેલી કોથમીર છે. ઓકે, આ કાકડી છે. આ હું એકચ્યુઅલી ઉપરની સ્કિન નહીં ઉતારું કારણ કે આ મને ખ્યાલ છે કે આ એકદમ વ્યવસ્થિત છે અને કોઈ કડવી બી નથી. તમે છાલ ઉતારવી હોય તો ઉતારી શકો છો. ટમેટા લાલ અને ગ્રીન ચીલી. હવે તમે ડુંગળી જો ખાતા હોય તો તમે એડ કરી શકો છો. ઘણા લોકો કેપ્સિકમ બી નાખે છે, તો કેપ્સિકમ તમારી ઇફ યુ વિશ તો તમે યુઝ કરી શકો છો, પણ આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ અત્યારે ઇનફ છે. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં જે ટમેટા છે આપણે એનું ઉપરનું ટોપ આ કાઢી લીધું. હવે વચ્ચેથી આમાં જો આપણે સીડ તમે યુઝ કરશો તો એકદમ જ આપણા જે મસાલા પાપડ છે સોગી થઈ જશે. એટલે હંમેશાના સીડ જે છે આ સીડનો પાર્ટ એ કાઢી નાખવાનો છે. ઓકે, તો જો આવી રીતે આ લગભગ આ પ્રોસેસ મેં સેન્ડવિચીસમાં બી આપણે કરીએ છીએ. તમે રેસીપી જોજો એમાં. સો ફ્રેન્ડ્સ, આવી રીતના જો ડીસીડ આપણે કરી નાખ્યા છે. હવે ફાઇન ચોપ કરવાના છે આને. તો એકદમ ઇઝી જ છે, આવી રીતના આરામથી તમે ફાઇન ચોપ કરજો તો મજા આવશે. ઓકે, જો હું આવી રીતના કરું છું જો, અને તમે બી આવી રીતે જ કરી લેજો. હવે નેક્સ્ટ આપણે ક્યુકુમ્બર કાકડી કરીશું. સો ફ્રેન્ડ, નેક્સ્ટ હવે ક્યુકુમ્બર. તો એમાં બી સિમિલરલી આપણે સીડ્સ કાઢવાના છે. ઘણી હોટલ્સમાં ફ્રેન્ડ્સ મેં એવું બી નોટિસ કર્યું છે કે એ લોકો કુકુમ્બર યુઝ જ નથી કરતા, ખાલી અનિયન અને ટમેટા જ યુઝ કરે છે. પણ ઇટ્સ અપ ટુ યુ. અને કદાચ જો તમારે આમાં કાચી કેરી બી એડ કરવી હોય તો એ બી કરી શકો છો. તો અગેન આવી રીતે આપણે વચ્ચેથી ડીસીડ કરી લઈશું. સોરી ફોર ધ બેકગ્રાઉન્ડ નોઇઝ ફ્રેન્ડ્સ, બાજુમાં થોડું કામકાજ ચાલે છે. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે આપણે આ બે ફાઇન આવી રીતના પહેલાં લાંબા કાપી લઈશું, પછી ફાઇન ચોપ આવી રીતે. જેટલા ઝીણા કરી શકતા હોય એટલા ફ્રેન્ડ્સ ટુકડા કરજો આપ. જુઓ, તો બસ આવી રીતે હું બાકીનું બી કરી. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, ગ્રીન ચીલી. ચીલી ફ્રેન્ડ્સ તમારે ઓપ્શનલ છે, તમારે ના એડ કરવી હોય તો બી ચાલશે. આ થોડું તીખું કરવા માટે એને બી આવી રીતના કટ કરીને જો ફાઇન. હું થોડીક જ એડ કરું છું, લાઈક આઈ સેડ કે તમે તમારી રીતે કરી શકો છો. તો જો હવે મિક્સિંગ બાઉલ છે. મિક્સિંગ બાઉલની અંદર આપણા ક્યુકુમ્બર, ટમેટા અને ચીલી એડ કરી. નેક્સ્ટ કોથમીર, એકદમ ફાઇન ચોપ કરેલી ઝીણી ઝીણી કોથમીર, એ બી જો થોડી આપની ઈચ્છા અનુસાર. તો વેજીટેબલ્સ થઈ ગયા ફ્રેન્ડ્સ. હવે મસાલામાં થોડું મીઠું ટેસ્ટ અનુસાર, ચાટ મસાલો ખાસ, ઓકે, અને ફ્રેન્ડ્સ થોડું જો લેમન જ્યુસ. હવે બસ હવે આટલું થયું ફ્રેન્ડ્સ. હવે આપણે મિક્સ કરી દઈશું. આ ફ્રેન્ડ્સ મિક્સ કરીને રાખતા નહીં કારણ કે સોલ્ટ નાખ્યું છે એટલે બધું વસ્તુ આપણું પાણી છોડશે. તો એકવાર ક્વિક મિક્સ આવી રીતના થઈ ગયું તમે ટેસ્ટ કરી લેજો. અને ઉપરનો આપણો મસાલો હવે રેડી છે. હવે નેક્સ્ટ કામ ફ્રેન્ડ્સ ઇન્સ્ટન્ટ એ કરવાનું છે કે પાપડ તમારે કરી લેવાનો છે. અને હોટ પાપડમાં આપણે દરેક વસ્તુ કરશું તો એકદમ બેસ્ટ ટેસ્ટ આવશે. તો અહીંયા જે ઉડદ દાળના પાપડ હોય એ લીધેલા છે. હોટેલમાં મોસ્ટલી આ જ પાપડ યુઝ થાય છે, પણ તમે કદાચ ઘરે કરતા હોય તમે ચોખાના જે હોમમેડ પાપડ હોય એમાં બી કરી શકો છો. ઓકે, હવે ફ્રેન્ડ્સ બીજું એક વસ્તુ છે કે જો મને પર્સનલી ફ્રાય કરેલા પાપડ અને ગરમ પાપડમાં જ આ ટેસ્ટ એનો સારો આવે છે. ઘણા પાપડ રોસ્ટ કરીને બી કરતા હોય છે, અને ત્યાં હોટલ્સમાં તંદૂરમાં બી એવી રીતના શેકીને કરતા હોય છે, અને પછી રાખી રહેતા હોય છે ને પછી તમને એ સર્વ કરે છે. તો પણ મને પર્સનલી ફ્રેશ પાપડ તળેલો હોય અને એની ઉપર મસાલો છાંટીને આપે એ એકચ્યુઅલી એના જેટલું સારું એકે નથી બનતું. તો અહીંયા જો મેં તેલ મૂકી દીધેલું છે. હવે આપણે પાપડ ફ્રાય. તો ફ્રેન્ડ્સ તેલ આવી ગયું છે. હવે આપણે સાવધાનીથી પાપડ ફ્રાય કરી લઈશું. તો જરાય જો વાર નથી લાગતી. અને આવો ડ્રેઇન કરી અને આપણે રાખી લીધો આવી રીતે જો. અને સિમિલરલી બીજો બી પાપડ આપણે ફ્રાય કરી લઈશું.
આપણા ગરમા ગરમ જો પાપડ તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એક પાપડ ઉપર કેવી રીતે કરવું એ જોઈ લઈશું. પાપડ લીધો, ખૂબ જ ઇઝી છે ફ્રેન્ડ્સ. આ બાળકો બી કરી શકે એવું છે આ વસ્તુ તો. અને હવે હું એકચ્યુઅલી હાથેથી જ મારા હાથનો ઉપયોગ જ કરીશ. જો આમાં થોડું થોડું તેલ બી છે એટલે એ ટેસ્ટ બી સરસ આવશે. એટલે પર્સનલી મને એમ જ થાય કે આપણે તળેલા પાપડમાં કરીએ તો વધુ ટેસ્ટ આવે છે. બસ હવે ફ્રેન્ડ્સ આવી રીતે આપણે જો હવે ફ્રેન્ડ્સ બસ જો રેડ ચીલી છે મારી પાસે, એ થોડું થોડું હું આવી રીતના કરી દઈશ જો ઉપરથી. તો આપની તીખાસ અનુસાર આપણે ગ્રીન ચીલી બી એડ કરી છે. અને ઇફ યુ વિશ તમે ચાટ મસાલો બી થોડો ઉપર એડ કરી શકો છો. થોડો થોડો ટચ જ ખાલી. અને બસ ફ્રેન્ડ્સ હજી થોડી ફ્રેશ કોથમીર. અને આપણો મસાલા પાપડ હવે કમ્પ્લીટલી રેડી છે. તમે કેવી રીતે ખાતા હોય મને ખબર નથી, હું તો આવી રીતના હાથેથી જ લાગી પડું છું. અને જેટલો તમે ફ્રેન્ડ્સ આને રાખશો એટલો સોગી થતો જશે. એટલે ઇન્સ્ટન્ટ જ જો તો જ આવો ક્રન્ચી રહેશે તમારે. ઓકે. વાહ, એકદમ ફ્રેન્ડ્સ ખરેખર મજા આવી ગઈ. અને મને ખબર નથી પડતી કે વાય હોટલ્સમાં વસ્તુના આનો કાંઈ કોસ્ટિંગ હોતું નથી ને વાય ધ ચાર્જિંગ સો મચ ઓવર ધેર. તો એનીવે વોટ એવર, ઘરે તમે બનાવો અને પૈસા બચાવો એટલું જ તમને. કોઈક વાર ફ્રેન્ડ્સ ના ડેફિનેટલી તમે ઘરે ટ્રાય કરો, ખૂબ જ ઇઝી રેસીપી છે. અને પર્સનલી મારા કહેવા ઉપર તમે ફ્રાય પાપડમાં કરજો તો ખરેખર થોડી એક્સ્ટ્રા મજા આવશે. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.